ગામમાં રાજા રહેતા હતા. તે જ ગામમાં કાગડો રહેતો હતો. કાગડો ખૂબ આનંદ અને મજા કરતો હતો. એકવાર રાજાના મહેલમાં જાય છે. રાજાને હેરાન કરે છે. રાજા ગુસ્સે થાય છે, સજા કરે છે. ગામની બહાર તળાવ છે, જ્યાં કાદવ છે, એમાં ફેંકી દો, અમે તેની હાલત જોવા આવીએ છીએ. રાજા કહે, સિપાહીઓ કાદવ પાસે લઈ જાય છે, કાદવમાં ફેંકી દે છે. કાગડો તો કાદવ થઈ જાય છે, તોય પણ આનંદ કરે છે. અમે લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, શીખીએ છીએ. રાજાને જોઈને તો નવાઈ લાગે છે. આ તો કાદવ વાળો છે, તોય પણ આનંદ કરે છે. આને બીજી સજા કરો, આને બાજુના કૂવામાં ફેંકી દો. કૂવામાં પાણી પી જશે એટલે મરી જશે. અને સિપાહીઓ કૂવા પાસે જાય છે, કૂવામાં ફેંકી દે છે. કાગડો તો તરતો જાય, સાથે સાથે ગાય છે, અમે કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. એમ કરો, એને કાંટાની જાળમાં ફેંકી દો. કાંટા લાગશે એટલે એનું ભાન ભૂલી જશે. એટલે સિપાહીઓ કાંટાની જાળ પાસે જાય છે, કાંટાની જાળમાં ફેંકી દે છે. કાગડો તો જાળીમાં ગાવા માંડે છે, અમે ગુણાકા ભીંધાવીએ છીએ ભાઈ, ભીંધાવીએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. એમ કરો, એને તેલના કૂવામાં ફેંકી દો. કાગડો તો ગાવા લાગે છે, અમે તેલ કાન પૂરીએ છીએ ભાઈ, પૂરીએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. એમ કરો, એને ઘીની કોઠીમાં ફેંકી દો. સિપાહીઓ ઘીની કોઠી પાસે જાય છે, ઘીની કોઠીમાં ફેંકી દે છે. કાગડો તો ગાવા લાગે છે, અમે ઘીના લપકા ભરીએ છીએ ભાઈ, ભરીએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. એમ કરો, એને ગોળની કોઠીમાં ફેંકી દો. સિપાહીઓ ગોળની કોઠી પાસે જાય છે, ગોળની કોઠીમાં ફેંકી દે છે. કાગડો તો ગાવા લાગે છે, અમે ગોળના ગાંગડા ખાઈએ છીએ ભાઈ, ખાઈએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. આ તો ભારે કાગડો છે, આને દુઃખ આપું છું તો પણ આનંદ કરે છે, અને આનંદ આપીશ અને દુઃખ થશે. એમ કહેતા તેને મીઠી ખીર ખવડાવો. અમે મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, ખાઈએ છીએ. રાજાને જોઈને તો બહુ જ ગુસ્સો આવે છે. એમ કરો, એને આંબાની ડાળે કોયલ કૂકુ કરતી હશે ત્યાં બેસાડી દો. કાગડો તો ગાવા લાગે છે, અમે કોયલ કૂકુ સાંભળીએ છીએ ભાઈ, સાંભળીએ છીએ. રાજાને જોઈને તો થાકી જાય છે અને ઘરના નળિયા ઉપર બેસાડી દો. કાગડો તો ગાવા લાગે છે, અમે આઝાદ છીએ ભાઈ, આઝાદ છીએ. એમ કહેતા આકાશમાં ઉડી ગયો અને એના માળામાં બેસી ગયા. આ વાર્તા પરથી શીખવા મળે છે કે જ્યારે આપણે દુઃખમાં હોઈએ ત્યારે આપણે ખુશ રહેવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.